તો છોડતો હું કરું છે શી ખબર આ આખો દાડો ઠો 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 જિંદગીની માં ફાડી કાઢી પણ ના મેકઅપ ના લિપસ્ટિક કશું ના અરે તારે લાલી જોતી હતો લે લાલી અને ઓમ ઓમ મારી પોતાની પ્રોપર્ટી સો માગો બેહો પહાડ બેહો મને નહીં કોરોના થયો પીપી આખો દાડો આ વલા કરી છે કોઈ હે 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 હું ટૂંટો બે પાણી લાય મારો જીવ જાય છે અલે હેડ હેડ તું એ લુંડિયો ને ગોલવા ઓ બેટા પાણી લાય ના ખાલી લાઈ તું તો મને મારવા બેઠી છી મારો બુરિયો જોજો બેટા બુરિયા તું યાર રહી જશો બુરા મને લાગે છે મારો છેલ્લો સમય આવ્યો ઈમોય હલ હલ કરવાનું પાણી પીવાનું ઓ તું તો મને મારવા બેઠી છી આ ડોહો જાય જાણે ને હું ફરું હરું ખાઉં લે ખા ગળફો બુરા જા તું ડોક્ટર ને બોલી આય જા હસમુખ ડોક્ટર ને લાવજે આ લેતો જાવ ને બસ આવા આ હું એક વાત કહું તમે હાલ મરી જાય તો હારી બધી પ્રોપર્ટી મારા નામ કરજો મારો બુરિયો લાખોમાં એક છે મારા બુરાના નામે પ્રોપર્ટી ના કરું તું તો ખાલે ચાટી ખાવા આવી છી મારી ડોહાન પૂછાય ના તું ના પૂછ ભાઈ તું બેહી રે સોની મોની બરોબર છે મને ખબર છે તું તો બસ ખાલે ચાટી ખાવા જાય છે આ ડોક્ટર કેટલા રહ્યો આ ડોક્ટર આવ્યો ઓ ડોક્ટર અરે ડોક્ટર મરી ગયો ઓ સાહેબ એક કામ કરો તમે જે કરવું હોય કરો તું સમજાયો ડોક્ટર મને ખબર તું સમજાયો ના ના મિલકત આ બધું મિલકત કરાવે છે મારવા બેઠી છે મને પહેલા તો એ કયો ભાઈ આ તમારો ડોક્ટર છે મસાજ કરે છે મારા બાપ દાદા બધા સરપંચ વકીલ જજ હતા ને એ કહેતા અલ્યા ડોક્ટર તારું નામ હસમુખ તું તારા નામના હાચો ન્યાય આલજે હું મારા નામના હાચો ન્યાય આલું પણ ન્યાયમાં તું મારી પત્તર ના પાડી ભાઈ અરે ભાઈ મરી ગયો ઓ મરી ગયો બાપ રે ઓ જોંતી હે ડોક્ટર આવી ગયા ડોક્ટર આવી ગયા આ મોહ કોરોમાંથી આવ્યો છે મરી ગયો નહીં ઉપર પહોંચાડ્યું અલ્યા એ બુરિયા બહુ ચો જઈ લ્યા સાડી પહેરી ભરવા જઈ ઓહો સાડી પહેરીને ભરવા જઈ તળાવ દેખી તરવા જઈ તળાવમાં તો મક્કર તું કાકા લાયા ચક્કર આજી અલ્યા તમે મગરમાં મારું પૂરું કરી નાખ્યું અલ્યા ચિંતા ના કરો જે પકડવાનું છે એ પકડો બીજું ના પકડો આપણી જાદુની છડી લાવો લાવી દો ડોક્ટર ઓય ડોક્ટર જાદુગર વાળો જે કરે કર જલ્દી કર ભાઈ તો જાદુ અક્કડ બક્કડ અલ્યા બે બુરિયા બો 80 90 પૂરે 100 में निकला दागा અને મારો પાછળથી થાગા મારો તળા રાગે રાગે ડોક્ટર મરી જાઉં છું ડોક્ટર ખાટું ખાવાની ઈચ્છા થાય છે થાય છે અરે બુરિયા તારા સમાચાર છે મારો તાળા બે ગળદા સીધું કરીએ સીધું થયું કેવું રહેશે ડોક્ટર મરી ગયો આપણું કામ બન્યું જા તારી માને બોલા તારી માને અરે સમાચાર આલીએ અલે હું કરો છો અરે સમાચાર સી તમારા હારા સમાચાર સી અંદર સીયુ આડું થઈ જશે આવું તો જો
વેટ કરી નાખ્યો અરે, ડોક્ટરોએ. મારે તો ગળફોય મોય બેહી ગયો એવું કર્યું ડોક્ટરોએ. પૂરા બે અરે આ તો ગમે તેવા તારા ડોહો તો ગમે તેવો આગજાળો હોય ને તોય હાળો આમ તો ઘરનો મોભી હો. મોભી, હા. હા મોભી વગર કોઈ નહીં ભાઈ. પૂરા જો જે મારા છોકરાની વહુ આય બેટા આવ માર છોડી બ્યો બ્યો બેહો. જો પૂરા હું મરતા મરતા બચ્યો એટલે હાચવજે અને આ કાટ હવે મોટો થયો વહુનો વર થયો હવે હા શીખવાડવાને ધાય ધાય કરે છે હજી તો પૂરા તું ને તાર બૈરું ખુશ અને મું ને મારી હાઈ ફાઈ બૈરું ખુશ અરે એકદમ ઠીક ગમ્યો અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો ખેલ ખિલાટ ગ્રુપ ખેરાળુ જય માતા